ફરી એકવાર પરફેક્ટ ટીચિંગ આપતી યુટ્યુબની ચેનલ એજ્યુ કેર વિથ ડોક્ટર સતીશ પટેલ ચેનલમાં હું ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રકરણ 2 માહિતીનું નિરૂપણ એનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ અને એના 2 વિડીયો આપણે જોઈ ગયા છે અને હવે આજે આપણે વિડીયો નંબર 3 પાર્ટ 3 ટૂંકા દાખલાઓનો અભ્યાસ કરવાનો છે. અને તમને હું જણાવી દઉં કે જો આ ટૂંકા દાખલાનો તમે વ્યવસ્થિત રીતે અભ્યાસ કરશો તો આના પછીના જે પ્રકરણો છે, પ્રકરણ નંબર 3 અને પ્રકરણ નંબર 4, એમાં તમને સરળતાથી દાખલા આવડી જશે અને સમજૂતી પણ સરળતાથી આવડી જશે. બરાબર છે બાળકો મિત્રો? તો ચાલો બાળકો આપણે વિડીયો નંબર 3 ની શરૂઆત કરીએ. તો આજે જે દાખલા છે એ દાખલા તમને વિભાગ એ અથવા વિભાગ બી એટલે કે 1 અને 2 ગુણમાં તમને એ દાખલા પૂછાઈ શકે છે. બરાબર છે? અને ગઈકાલે આપણે જે થિયરી ભણી ગયા હતા એ થિયરીને આધારે જ આજના દાખલા પણ નિર્ધારિત છે. એટલે હવે આપણે વધુ સમય ન લેતા એક્ઝામ્પલ નંબર 1. તો જુઓ, સતત ચલ માટેના વર્ગો 09, 10-19, 20-29, 30-39 છે. તે પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો. તો નંબર 1, કયા પ્રકારના વર્ગો આપેલા છે? સવાલ નંબર 2, 30-39 વર્ગની અધસીમા અને ઉધ્વસીમા જણાવો. નંબર 3, 10-19 વર્ગનું અધસીમા બિંદુ અને ઉધ્વસીમા બિંદુ અને વર્ગ લંબાઈ જણાવો. અને નંબર 4, 30-39 વર્ગની મધ્ય કિંમત શોધો. બરાબર છે? ચાલો તો આપણે વારાફરતી બધાની ગણતરી કરીએ. તો પહેલા જે વર્ગો આપ્યા છે એ વર્ગોને મેં સીધી રીતે તમને સમજૂતી આપવા માટે મેં આ ઊભી હરોળમાં લખ્યા છે. તમારે ઊભી હરોળમાં લખવાની કઈ જરૂર નથી. હવે આપણને પહેલો સવાલ માંગ્યો છે. હેલો, હા હા, ના પછી ફોન કરું, મારો ક્લાસ ચાલતો છે. તો પહેલો સવાલ કયો છે? કયા પ્રકારના વર્ગો આપેલા છે? બરાબર. તો જુઓ, આપણે ગઈકાલે વર્ગોના 2 પ્રકાર જોઈ ગયા. એક કયું? નિવારક વર્ગો અને બીજું અનિવારક વર્ગો. તો તમને મેં સમજાવેલ હતું કે જ્યારે વર્ગની કોઈ પણ વર્ગની ઉપલી સીમા અને ત્યાર પછીના વર્ગની નીચલી સીમા સમાન હોય તો તેને નિવારક વર્ગ કહેવામાં આવે. જ્યારે આ વર્ગોમાં જુઓ, જે તે વર્ગની ઉપલી હદ અને ત્યાર પછીના વર્ગની નીચલી હદ એક સરખી નથી. જુઓ, જુદી જુદી છે. 19 છે, 20 છે, 9 છે, 10 છે, 29 અને 30 છે. એટલે જુઓ, અહીં જે તે વર્ગની ઉપલી હદ અને ત્યાર પછીના વર્ગની નીચલી હદ કેવી છે? જુદી જુદી છે. એટલે આ કયા પ્રકારના વર્ગો છે? તો પહેલો જવાબ, આન્સર નંબર 1 કયો છે? જુદી હોય તો યાદ કરો, હા, અનિવારક પ્રકારના વર્ગો આપેલા છે. એટલે પહેલો સવાલ અહીં આપણો પૂરો થયો. બરાબર છે? હવે સવાલ નંબર 2, 30-39 વર્ગની અધસીમા અને ઉધ્વસીમા જણાવો. હવે યાદ કરો થિયરી તમને સમજાવેલી. અધસીમા એટલે શું? જે તે વર્ગની નીચલી હદ અને ઉધ્વસીમા એટલે જે તે વર્ગની ઉપલી હદ. તો આપણને કયા વર્ગની અધસીમા અને ઉધ્વસીમા શોધવાનું કીધું છે? 30-39. તો 30-39 માં નીચલી હદ કઈ છે? 30. એટલે આપણી અધસીમા થશે 30. અને તે વર્ગની ઉપલી હદ કઈ છે? 39. એટલે આપણી ઉધ્વસીમા કેટલી થશે? 39 થશે. એટલે આપણો આન્સર નંબર 2 આપણી
અધા સીમા થશે 30 અને ઉધવા સીમા થશે 39. સમજ પડી ગઈ કે જે વર્ગની અધા સીમા પૂછેલી હોય તે વર્ગની નીચલી હદ અધા સીમા અને જે વર્ગની ઉધવા સીમા પૂછેલી હોય તો તે વર્ગની ઉપલી હદ તેને ઉધવા સીમા કહેવામાં આવે છે એટલે સવાલ નંબર 2 પણ આપણો પૂરો થયો ત્યાર પછી સવાલ નંબર 3 જોઈએ 10 થી 19 વર્ગનું અધા સીમા બિંદુ ઉધવા સીમા બિંદુ અને વર્ગ લંબાઈ જણાવો આપણને ત્રણ જવાબ માંગ્યા છે અધા સીમા બિંદુ છે ઉધવા સીમા બિંદુ અને વર્ગ લંબાઈ તો બાળકો યાદ કરો અધા સીમા બિંદુનું સૂત્ર કયું તો આપણે પહેલી એક ગણતરી કરીએ બરાબર છે તો અધા સીમા બિંદુ બરાબર જે તે વર્ગની નીચલી હદ એટલે કે નીચલી સીમાની કિંમત વત્તા તેની ઉપરના વર્ગની ઉપલી સીમાની કિંમત ભાગ્યા 2 તો ચાલો આપણે જોઈએ આપણે કયા વર્ગની અધા સીમા બિંદુ શોધવાના છે 10 થી 19 તો તે વર્ગની શું છે નીચલી તો 10 થી 19 વર્ગની નીચલી સીમા કઈ છે 10 એટલે 10 જોજો હા 10 વત્તા તેની ઉપરના વર્ગની ઉપલી સીમાની કિંમત તો 10 થી 19 નો જે વર્ગ છે એના વર્ગની ઉપલી સીમાની કિંમત કઈ છે જો 9 છે એટલે 10 વત્તા 9 ભાગ્યા 2 એટલે 19 ભાગ્યા 2 એટલે 9.5 આ સૂત્રની મદદથી આપણે અધા સીમા બિંદુ શોધ્યું હવે હું તમને એકદમ સરળતાથી સમજાવું તો આ બધા ધ્યાન આપજો કે આપણે કયા વર્ગની શોધવાના છે 10 થી 19 તો 10 થી 19 હવે જોજો એની અધા સીમા નીચલી સીમા કઈ છે 10 અને એના ઉપરના વર્ગની ઉપલી સીમા કઈ છે 9 તો જુઓ 9 અને 10 છે અલગ અલગ છે તો 9 અને 10 ની વચ્ચે શું આવે 9.5 તમારી અધા સીમા બિંદુ આવશે સમજ પડી ગઈ કે એવી જ રીતે હું તમને આની વાત કરું કે આ વર્ગની શોધવાની હોય 30 થી 39 ની આપણે શોધવાની હોય તો એની નીચલી સીમા 30 એના ઉપરના વર્ગની ઉપલી સીમા કઈ છે 29 છે એટલે 29 અને 30 ની વચ્ચે કઈ આવશે કિંમત 29.5 એટલે જો પણ તમને બે ગુણમાં દાખલો પૂછાયેલો હોય તો તમારે આ રીતે સૂત્ર મૂકીને જ દાખલો ગણવાનો છે પણ આ તો તમને શોર્ટમાં કેવી રીતે શોધાય એની સમજૂતી પણ મેં આપી છે એટલે જ્યારે નિવારક આ કયા છે અનિવારક પ્રકારના વર્ગો આપેલા હોય ત્યારે ઉપલી હદ અને એના પછીના વર્ગની નીચલી હદની વચ્ચે જે કિંમત આવે ને એ આપણી અધા સીમા બિંદુ કહેવાય ચાલો એટલે અધા સીમા બિંદુ ત્રીજાનો અધા સીમા બિંદુ શોધાઈ ગયું હવે આપણે શોધીએ ઉધ્વ સીમા બિંદુ ચાલો તો ઉધ્વ સીમા બિંદુનું સૂત્ર યાદ કરો ઉધ્વ સીમા બિંદુ બરાબર જે તે વર્ગની ઉપલી હદ વત્તા તે પછીના વર્ગની નીચલી સીમાની કિંમત ભાગ્યા 2 તો આપણે કયા વર્ગની શોધવાની છે 10 થી 19 વર્ગની શોધવાની છે તો તે વર્ગની ઉપલી સીમાની કિંમત તો તે વર્ગની ઉપલી સીમા કઈ છે જો 19 અને વત્તા તે પછીના વર્ગની નીચલી સીમાની કિંમત તો તે પછીના વર્ગની નીચલી સીમાની કિંમત કઈ છે 20 છે એટલે આપણું આગળનું સ્ટેપ જોજો તે વર્ગની ઉપલી સીમાની કિંમત કેટલી છે 19 વત્તા તે પછીના વર્ગની નીચલી સીમા કેટલી છે 20 એટલે 19 વત્તા 20 ભાગ્યા 2 એટલે 39 ભાગ્યા 2 એટલે આપણી ઉધ્વ સીમા બિંદુ આપણું આવશે 19.5 હવે તમને એ પણ સમજાવું કે યાદ રાખજો જે વર્ગનું તમને ઉધ્વ સીમા બિંદુ કીધેલું હોય તો તે વર્ગની પાછળ શોધવાનું યાદ રાખજો સમજ ગયા ઉધ્વ સીમા બિંદુ જ્યારે અધા સીમા બિંદુ તમને શોધવા કે જે વર્ગનું તો તે વર્ગની આગળ તમારે અધા સીમા બિંદુ શોધવાનું હોય અને અધા સીમા બિંદુ શોધવા માટે તે વર્ગની નીચલી હદ અને તેના આગળના વર્ગની ઉપલી સીમાને ધ્યાનમાં લેવાય છે જ્યારે
ઉદ્ભવ સીમા બિંદુ શોધવા માટે તે વર્ગના ઉપલી હદ અને ત્યાર પછીના વર્ગની નીચલી હદને ધ્યાનમાં લેવાય છે એટલે અધ સીમા બિંદુ કેવી રીતે શોધાય અને ઉદ્ભવ સીમા બિંદુ કેવી રીતે શોધાય એની સમજૂતી પણ તમને મળી ગઈ હશે એટલે ત્રીજો સવાલ હા ત્રીજા સવાલમાં હજુ એક વસ્તુ બાકી છે ઉદ્ભવ સીમા બિંદુ આવી ગયું પણ હજુ શું બાકી છે વર્ગ લંબાઈ અને વર્ગ લંબાઈ કેવી રીતે શોધાય એનું સૂત્ર દ્વારા પણ મેં સમજાવીશ અને મેં તમને એક મારી રીત પણ કહીશ તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે દાખલો ગણી શકો તો ચાલો વર્ગ લંબાઈ સુધી તો વર્ગ લંબાઈનું સૂત્ર યાદ કરો વિદ્યાર્થી મિત્રો પણ પહેલા આપણે અધ સીમા કેટલી આવી છે જો અધ સીમા આવી છે 9.5 અને ઉદ્ભવ સીમા કેટલી આવી છે 19.5 તો આપણે તે લખી દઈએ અધ સીમા બિંદુ 9.5 અને ઉદ્ભવ સીમા બિંદુ 19.5 હવે આપણે વર્ગ લંબાઈનું સૂત્ર લખીએ તો વર્ગ લંબાઈનું સૂત્ર કયું છે વર્ગ લંબાઈ બરાબર ઉદ્ભવ સીમા બિંદુ માઇનસ અધ સીમા બિંદુ તો આપણું ઉદ્ભવ સીમા બિંદુ કેટલું આવ્યું જો 10 થી 19 ના વર્ગની વર્ગ લંબાઈ શોધવાની છે એટલે આપણે 19.5 લીધું બરાબર છે એટલે એ વર્ગનું ઉદ્ભવ સીમા બિંદુ કેટલું આવ્યું છે 19.5 અને એ વર્ગની અધ સીમા બિંદુ કેટલું આવ્યું છે 9.5 તો ઉદ્ભવ સીમા બિંદુમાંથી અધ સીમા બિંદુ બાદ કરવાથી આપણને વર્ગ લંબાઈ મળે છે તો ઉદ્ભવ સીમા બિંદુ 19.5 માઇનસ અધ સીમા બિંદુ 9.5 એટલે 10 થી 19 ના વર્ગની વર્ગ લંબાઈ આવશે 10 હવે ઘણા બાળકો શું ભૂલ કરે છે કે 10 થી 19 ની વર્ગ લંબાઈ પૂછે ને તો 10 વત્તા 9 એટલે વર્ગ લંબાઈ 9 લખી આપે છે ખોટું છે બાળકો 10 થી 19 આપણને 9 દેખાય છે પણ વર્ગ લંબાઈ 10 છે અને એ વર્ગ લંબાઈ શોધવા માટે જો તમને સૂત્ર પૂછાય તો તમારે આ સૂત્ર જ લખવાનું છે કે વર્ગ લંબાઈ બરાબર ઉદ્ભવ સીમા બિંદુ માઇનસ અધ સીમા બિંદુ હવે તમે તમને બીજી બે રીતે મેં વર્ગ લંબાઈ શોધવાની પણ સમજૂતી આપું છું બરાબર છે તો જુઓ આ કયા પ્રકારના વર્ગો છે અનિવારક પ્રકારના વર્ગો છે અને અનિવારક પ્રકારના વર્ગો હોય ને તો તમને વર્ગ લંબાઈ શોધતા નહીં આવડતું હોય ને તો તમને જે વર્ગની કિંમત કીધી છે ને એ સંખ્યા લખી દેવાની તો જો 10 થી 19 ની આપણે લખી દેવાની સંખ્યા તો 10 11 પછી 12 એ રીતે 19 સુધી લખવાનું કેટલા સુધી લખી દેવાનું 19 સુધી લખી દેવાનું ને પછી ગણવાનું 10 એટલે 1 2 3 4 5 એમ તમે 19 સુધી ગણતા જજો ને તો તમારી કિંમત 10 આવશે એટલે આ રીતે જ્યારે અનિવારક પ્રકારના વર્ગો આપેલા હોય ને તો તમને જે વર્ગની વર્ગ લંબાઈ શોધવા કીધું હોય તેની સંખ્યા તમે કાગળ પર અથવા રફ પેજમાં લખી જાઓ અને પછી એ સંખ્યા તમે ગણો તે 10 થશે અથવા 5 થશે તો જુઓ ધારો કે તમને 30 થી 39 ની વર્ગ લંબાઈ શોધવા કીધી છે અને આ અનિવારક પ્રકારના વર્ગો છે તો તમારે 30 31 32 33 34 35 36 37 38 39 40 એ રીતે ગણી લેવાનું બરાબર ને 30 31 32 33 34 35 36 37 38 39 40 39 એટલે 10 થશે જોજો 40 સુધી નહીં એટલે 10 તમારી વર્ગ લંબાઈ થશે હવે એમાં પણ તમને ખ્યાલ આવ્યો હોય ની આવ્યો હોય ને તો બીજું એક સૂત્ર જે મારા દ્વારા બનાવ્યું છે તો આ બધા ધ્યાન આપજો વર્ગ લંબાઈ બરાબર અને આ સૂત્રનો એપ્લાય ક્યારે કરવાનો અનિવારક પ્રકારના વર્ગો હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો આ મેં જે અત્યારે લખાવું છું આ સૂત્ર તો નિવારક હોય કે અનિવારક એ તો બંનેમાં એ જ ઉપયોગ થાય પણ આ જે સૂત્ર લખાવું છું એનો ઉપયોગ તમારે અનિવારક વર્ગો હોય ત્યારે કરવાના બરાબર છે તો વર્ગ લંબાઈ બરાબર ઉદ્ભવ સીમા માઇનસ અધ સીમા વત્તા 1 કરવાનું તો જુઓ 10 થી 19 આપણે વર્ગ લંબાઈ શોધવાની તો એની ઉદ્ભવ સીમા કઈ એની ઉદ્ભવ સીમા 19 એની અધ સીમા કઈ નીચલી હદ કઈ 10 એટલે 19 માંથી 10 બાદ કરો એટલે કેટલા આવશે 9 અને 9 વત્તા 1 એટલે વર્ગ લંબાઈ કેટલી આવવાની 10 સમજ પડી ગઈ ચાલો બીજી જોઈએ 0 થી 9 ની વાત કરીએ તો 0 થી 9 માં ઉદ્ભવ સીમા 9 અધ સીમા 0 એટલે 9 માઇનસ 0 અને 9 માંથી 0 બાદ કરો એટલે 9 આવશે અને 9 વત્તા 1
એટલે 9 ને 1 કેટલા થાય 10 થાય એટલે આ રીતે તમે આ સૂત્રની મદદથી પણ આ સૂત્રનો ફાયદો એ છે કે તમારે આ અધ સીમા બિંદુ અને ઉધ્વ સીમા બિંદુ શોધ્યા વગર પર સીધી રીતે તમે વર્ગ લંબાઈ શોધી શકશો પણ જો તમારે આ સૂત્રનો એપ્લાય કરવાનો ન હોય પણ આ સૂત્ર પ્રમાણે જો તમારે વર્ગ લંબાઈ શોધવાની હોય તો તમારે પહેલા ઉધ્વ સીમા બિંદુ શોધવા પડે અધ સીમા બિંદુ શોધવા પડે અને પછી તમારે વર્ગ લંબાઈ શોધવાની હોય જ્યારે આ સૂત્રમાં તમે અધ સીમા બિંદુ પણ શોધવું નહીં પડે ઉધ્વ સીમા બી શોધવું ન પડે ફક્ત ઉધ્વ સીમામાંથી અધ સીમા બાદ કરીને તમે વત્તા એક કરશો એટલે તમને વર્ગ લંબાઈ મળી જશે તો બાળકો જ્યારે અનિવારક પ્રકારના વર્ગો હોય તો ત્યારે આપણે તેની અધ સીમા ઉધ્વ સીમા અધ સીમા બિંદુ ઉધ્વ સીમા બિંદુ અને વર્ગ લંબાઈ કેવી રીતે મેળવી શકાય એની સમજૂતી મેળવીએ ચાલો આપણે દાખલો નંબર હવે હજુ એક ચોથો બાકી છે એનો ચોથો બાકી છે કે 30 થી 39 વર્ગની મધ્ય કિંમત શોધો તો મધ્ય કિંમતનું સૂત્ર યાદ કરો મધ્ય કિંમત બરાબર ઉપલી સીમાની કિંમત વત્તા નીચલી સીમાની કિંમત ભાગ્યા 2 અથવા ઉપલી સીમા એટલે ઉધ્વ સીમા નીચલી સીમા એટલે અધ સીમા ભાગ્યા 2 એટલે ઉધ્વ સીમા વત્તા અધ સીમા ભાગ્યા 2 તો આપણે કયા વર્ગની શોધવાની છે 30 થી 39 વર્ગની શોધવાની છે તો એની ઉપલી કિંમત કઈ 39 એટલે 39 વત્તા એની નીચલી સીમાની કિંમત તેની નીચલી સીમા કઈ છે 30 એટલે 39 વત્તા 30 ભાગ્યા 2 એટલે 69 ભાગ્યા 2 એટલે એ વર્ગની મધ્ય કિંમત આવશે 34.5 એટલે યાદ રાખવાનું કે તમને જે વર્ગની મધ્ય કિંમત કીધું હોય તો એની ઉધ્વ સીમા અને અધ સીમાના સરવાળાને 2 વડે તમે ભાગશો એટલે તે વર્ગની તમને મધ્ય કિંમત મળશે સમજ પડી ગઈ ચાલો એટલે પહેલો દાખલો અહી પૂરો થાય છે હવે આપણે એક્ઝામ્પલ 2 જોઈએ કે સતત ચલ માટેના વર્ગો 25 થી 30 50 થી 75 75 થી 100 100 થી 125 છે તે પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો કયા પ્રકારના વર્ગો આપેલા છે 50 થી 75 વર્ગની અધ સીમા અને ઉધ્વ સીમા જણાવો 75 થી 100 વર્ગનું અધ સીમા બિંદુ ઉધ્વ સીમા બિંદુ અને વર્ગ લંબાઈ જણાવો અને 25 થી 50 વર્ગની મધ્ય કિંમત શોધો ચાલો તો આપણે તમને સમજૂતી માટે આ વર્ગોને મેં ઊભી હરોળમાં લખી દેઉં છું અને ત્યાર પછી માંગેલા બધા પ્રશ્નોના આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ તો ચાલો 25 થી 50 50 થી 75 75 થી 100 અને 100 થી 125 હવે સવાલ નંબર 1 કયા પ્રકારના વર્ગો છે તો જુઓ જે તે વર્ગની ઉપલી હદ એટલે કે ઉધ્વ સીમા અને ત્યાર પછીના વર્ગની અધ સીમા નીચલી હદ જુઓ સરખી છે તેવી જ રીતે બીજા વર્ગની 75 અને ત્યાર પછીના વર્ગની અધ સીમા 75 100 100 એટલે યાદ કરો પેલું સૂત્ર અથવા વ્યાખ્યા જે તે વર્ગની ઉપલી હદ અને ત્યાર પછીના વર્ગની નીચલી હદ જો સમાન હોય તો તેને કયા પ્રકારના વર્ગો કહેવામાં આવે છે નિવારક પ્રકારના વર્ગો કહેવામાં આવે છે એટલે પહેલો જવાબ આપણો આવશે કયા પ્રકારના વર્ગો આપેલા છે આપણને નિવારક પ્રકારના વર્ગો આપેલા છે એટલે સતત આવૃત્તિ વિતરણ 2 પ્રકારના વર્ગો હોય છે પહેલો આપણે દાખલો જોઈ ગયા તેમાં અનિવારક પ્રકારના વર્ગો હતા અને આ દાખલામાં કયા પ્રકારના વર્ગો છે નિવારક પ્રકારના વર્ગો આપેલા છે સવાલ નંબર 1 પૂરો થયો હવે સવાલ નંબર 2 50 75 વર્ગની શું કીધું છે અધ સીમા અને ઉધ્વ સીમા જણાવો ચાલો તો 50 75 વર્ગની તો સૂત્ર યાદ કરો અધ સીમા બરાબર સૂત્ર છે જ નથી અધ સીમા કોને કહેવાય જે તે વર્ગની નીચલી હદ તે અધ સીમા અને જે તે વર્ગની ઉપલી હદ તે ઉધ્વ સીમા તો 50 થી 75 વર્ગની નીચલી હદ કઈ છે 50 એટલે અધ સીમા 50 અને ઉધ્વ સીમા આવશે 75 એટલે બીજો જવાબ પણ અહીં પૂરો થાય છે
પણ બાળકો જ્યારે નિવારક પ્રકારના વર્ગો હોય ને ત્યારે અધો સીમા બિંદુ અને ઉધ્વ સીમા બિંદુ શું આવશે ને એ હવે તમે જોજો. ઓકે ચાલો, તો હવે સવાલ નંબર 3. 50 થી 100 વર્ગનું અધ સીમા બિંદુ, ઉધ્વ સીમા બિંદુ અને વર્ગ લંબાઈ જણાવો. તો જુઓ, આપણે 75 થી 100 વર્ગનું અધ સીમા બિંદુ, ઉધ્વ સીમા બિંદુ અને વર્ગ લંબાઈ શોધવાની છે, બરાબર? તો જુઓ, પહેલા અધ સીમા બિંદુનું સૂત્ર મૂકો. તો અધ સીમા બિંદુ બરાબર જે તે વર્ગની નીચલી સીમાની કિંમત વત્તા તેની ઉપરના વર્ગની ઉપલી સીમાની કિંમત ભાગ્યા 2. તો આપણે કયા વર્ગની શોધવાની છે? જો અધ સીમા બિંદુ 75 થી 100, તો જુઓ એની નીચલી સીમા કઈ છે? 75 વત્તા તેના ઉપરના વર્ગની ઉપલી સીમાની કિંમત કેટલી છે? 75. એટલે 75 વત્તા 75 ભાગ્યા 2 એટલે 150 ભાગ્યા 2 એટલે 75. તો જો આપણું અધ સીમા બિંદુ જે આવ્યું એને તમે ધ્યાનથી જુઓ, તો જુઓ અધ સીમા બિંદુ જે આવ્યું ને તે જ આપણી અધ સીમા છે. જુઓ, એટલે એટલું યાદ રાખજો કે નિવારક વર્ગમાં જે તમારું અધ સીમા હોય ને એ જ તમારું અધ સીમા બિંદુ કહેવાય. 50 થી 75 વર્ગનું અધ સીમા 50 કહેવાય અને અધ સીમા બિંદુ 50 એ જ તેનું અધ સીમા બિંદુ જ આવશે. એટલે યાદ રાખવાનું કે નિવારક વર્ગમાં જે અધ સીમા હોય ને એ જ એનું અધ સીમા બિંદુ પણ હોય છે. તેવી જ રીતે તે વર્ગનું ઉધ્વ સીમા એ જ તેનું ઉધ્વ સીમા બિંદુ પણ આવે જ છે. તો ચાલો આપણે ઉધ્વ સીમા બિંદુ પણ જોઈ લઈએ. તો ઉધ્વ સીમા બિંદુનું સૂત્ર કયું? ઉધ્વ સીમા બિંદુ બરાબર જે તે વર્ગની ઉપલી સીમાની કિંમત વત્તા તે પછીના વર્ગની નીચલી સીમાની કિંમત ભાગ્યા 2. તો ચાલો, 75 થી 100 એની ઉપલી સીમા કઈ? 100. અને તે પછીના વર્ગની નીચલી સીમા કઈ? જો 100. એટલે 100 વત્તા 100 ભાગ્યા 2 એટલે 200 ભાગ્યા 2 એટલે ઉધ્વ સીમા બિંદુ આવશે 100. અને તમે જોઈ શકો છો કે આપણું ઉધ્વ સીમા બિંદુ એ ઉધ્વ સીમા એ જ આવી છે. જો તમે બરાબર છે, એટલે નિવારક વર્ગોમાં અધ સીમા એ જ અધ સીમા બિંદુ હોય છે અને ઉધ્વ સીમા એ જ એનું ઉધ્વ સીમા બિંદુ પણ હોય છે. એટલે બીજો સવાલ પૂરો થયો. ચાલો હવે આપણે જોઈએ ચોથો સવાલ. પણ ના, એમાં વર્ગ લંબાઈ બાકી છે. વર્ગ લંબાઈ શોધવાની બાકી છે. વર્ગ લંબાઈ શોધો. તો વર્ગ લંબાઈ માટે આપણે જોઈ લઈએ કે અધ સીમા કેટલું આવ્યું છે? 75. અને ઉધ્વ સીમા કેટલું આવ્યું છે? 100. તો આપણે લખી લઈએ કે અધ સીમા બિંદુ 75 અને ઉધ્વ સીમા બિંદુ 100. હવે વર્ગ લંબાઈનું સૂત્ર યાદ કરો. વર્ગ લંબાઈ બરાબર ઉધ્વ સીમા માઇનસ અધ સીમા. ઉધ્વ સીમા બિંદુ માઇનસ અધ સીમા બિંદુ. તો અધ સીમા બિંદુ કેટલા છે? જો ઉધ્વ સીમા બિંદુ 100 અને અધ સીમા બિંદુ 75. એટલે 100 માઇનસ 75 એટલે વર્ગ લંબાઈ આવશે 25. બરાબર છે. ચાલો હવે ધ્યાન આપજો. બીજું એક સૂત્ર મેં મારી રીતે તમને સમજાવું છું. તો અનિવારક વર્ગમાં આપણે જે જોયું ને એક્સ્ટ્રા, આમાં થોડોક એમાં તફાવત છે. તો જુઓ કયું સૂત્ર બનાવ્યું છે મેં. તો જુઓ, વર્ગ લંબાઈ બરાબર ઉધ્વ સીમા માઇનસ અધ સીમા. આમાં વત્તા એક બી નહીં આવે ને માઇનસ બી નહીં આવે. ફક્ત એટલું જ રાખવાનું કે નિવારક પ્રકારના વર્ગો હોય ને ત્યારે જે તે વર્ગના ઉધ્વ સીમામાંથી અધ સીમા બાદ કરવાથી આપણને વર્ગ લંબાઈ મળી જ જાય છે. તો જો આપણે કયા વર્ગની વર્ગ લંબાઈ શોધવાની છે? 75 થી 100. તો તમે ઉધ્વ સીમા 100 માંથી 75 બાદ કરો, એટલે 100 માંથી તમે 75 બાદ કરો એટલે તમને વર્ગ લંબાઈ 25 સીધે સીધી મળી જાય છે. એટલે તમારે જો આ સૂત્રનો એપ્લાય નિવારક વર્ગોમાં કરવાનો હોય તો ઉધ્વ સીમા માઇનસ અધ સીમા,
જ્યારે અનિવારક વર્ગોમાં કરવાનું હોય ત્યારે વર્ગ લંબાઈનું સૂત્ર આપણે કયું યાદ કર્યું? વર્ગ લંબાઈ બરાબર ઉર્ધ્વ સીમા માઇનસ અધ સીમા વત્તા એક. જ્યારે આમાં ઉર્ધ્વ સીમા માઇનસ અધ સીમા કરવાથી જ આપણને વર્ગ લંબાઈ મળી જાય છે. ચાલો આપણે ચોથો સવાલ જોઈએ. 25 થી 50 વર્ગની મધ્ય કિંમત શોધો. તો ચાલો મધ્ય કિંમતનું સૂત્ર યાદ કરો. મધ્ય કિંમત બરાબર ઉપલી સીમાની કિંમત વત્તા નીચલી સીમાની કિંમત ભાગ્યા બે. તો 25 થી 50 ની ઉપલી સીમા કઈ? 50 અને નીચલી સીમા 25. એટલે 50 વત્તા 25 ભાગ્યા બે એટલે 75 ભાગ્યા બે એટલે 37.5 એ મધ્ય કિંમત આવશે. ઓકે, એટલે બીજો દાખલો પણ અહીં પૂરો થાય છે. હવે આપણે દાખલો નંબર જોઈએ ત્રીજો, એક્ઝામ્પલ ત્રીજો, અને તે સ્વાધ્યાય 2 નો વિભાગ સી નો દાખલો નંબર 7 છે. નીચે જણાવેલ આવૃત્તિ વિતરણના વર્ગોની મધ્ય કિંમતો જણાવો. એટલે આપણને વર્ગ આપ્યા છે અને આવૃત્તિ આપી છે, પણ આપણને આ આવૃત્તિની તો જરૂર પડવાની જ નથી. આપણને મધ્ય કિંમત શોધવા માટે ફક્ત વર્ગોની જ જરૂરિયાત પડે છે. હા, યાદ રાખજો. અને આપણે મધ્ય કિંમત શોધવાની છે અને મધ્ય કિંમતનું સૂત્ર તમને યાદ છે કે જે તે વર્ગની ઉપલી હદ વત્તા તે વર્ગની નીચલી હદ ભાગ્યા બે. ચાલો તો આ વર્ગોને આપણે ઊભી હરોળમાં લખી દઈએ. એટલે વર્ગ અને આવૃત્તિ ઊભી હરોળમાં આપણે વર્ગો લખી દીધા છે અને આવૃત્તિઓ પણ લખી દીધી છે. આની તો આપણને જરૂર પડવાની છે જ નથી. ચાલો તો મધ્ય કિંમતનું સૂત્ર યાદ કરો. મધ્ય કિંમત બરાબર ઉપલી સીમાની કિંમત વત્તા નીચલી સીમાની કિંમત ભાગ્યા બે. હવે પહેલા આપણે 0 થી 9 એની મધ્ય કિંમત શોધવાની. તો એની ઉપલી સીમા કઈ? 9. અને એની નીચલી સીમા કઈ? 0. એટલે આપણું સ્ટેપ શું બનશે? 9 વત્તા 0 ભાગ્યા 2 એટલે 4.5 આવશે. બરાબર છે? કેટલા આવશે? 4.5. બરાબર. ત્યાર પછી હવે આપણે બીજા વર્ગની શોધવાની છે. આ જે તે વર્ગની છે, જો જે તે વર્ગનું. તો એની ઉપલી સીમા કઈ છે? 24 એટલે 24. અને એની નીચલી સીમા 10 એટલે 24 વત્તા 10 ભાગ્યા 2 એટલે 34 ભાગ્યા 2 એટલે 17 એની મધ્ય કિંમત આવશે. તેવી જ રીતે 25 થી 49 માં ઉપલી સીમા 49 નીચલી સીમા 25 એટલે 49 વત્તા 25 એટલે 74 ભાગ્યા 2 એટલે મધ્ય કિંમત 37 આવશે. ત્યાર પછી 50 થી 75 ની વાત કરું, 50 થી 74 ની વાત કરું તો 74 વત્તા 50 એટલે 124 ભાગ્યા 2 એટલે 62 આવશે. તેવી જ રીતે છેલ્લા વર્ગની આપણે વાત કરીએ તો 75 થી 100 એટલે 100 વત્તા 75 ભાગ્યા 2 એટલે 87.5. 175 ભાગ્યા તમે 2 કરશો એટલે 87.5 આવશે. અને આ 2 ગુણમાં તમને આ દાખલો પૂછાઈ શકે છે. એટલે મધ્ય કિંમત તમને શોધતા આવડી જ ગઈ હશે. ચાલો હવે આપણે બીજો એક દાખલો જોઈએ. દાખલો નંબર, એક્ઝામ્પલ નંબર 4, સ્વાધ્યાય 2 વિભાગ એ માં દાખલો નંબર 7, અનિવારક વર્ગો 10 થી 19.5, 20 થી 29.5, 30 થી 39.5. તો બીજા વર્ગની નિવારક સીમાઓ કઈ હશે? નવો મુદ્દો આવ્યો, નિવારક સીમાઓ. તો યાદ રાખજો, નિવારક સીમાઓ એટલે કે અધ સીમા બિંદુ અને ઉર્ધ્વ સીમા બિંદુ, એને નિવારક સીમાઓ કહેવામાં આવે છે. તો તમને નિવારક સીમાઓ પૂછાય ત્યારે તમારે અધ સીમા બિંદુ અને ઉર્ધ્વ સીમા બિંદુ શોધી દેવાનું રહેશે. તો ચાલો પહેલા આપણે અધ સીમા બિંદુ શોધીએ. તો સૂત્ર યાદ કરો, અધ સીમા બિંદુ બરાબર તે વર્ગની નીચલી સીમાની કિંમત વત્તા તેની ઉપરના વર્ગની ઉપલી સીમાની કિંમત ભાગ્યા બે. હવે આપણે કયા વર્ગની શોધવા કીધું છે? જો બીજા વર્ગની. તો આમાં બીજો વર્ગ કયો છે? જો બીજો વર્ગ 20 થી 29.5, એ વર્ગની આપણે નિવારક સીમા શોધવાની. તો એનું અધ સીમાનું આપણે સૂત્રમાં એપ્લાય કરીએ તો તે વર્ગની નીચલી સીમા, તો તે વર્ગની નીચલી સીમા કઈ છે? 20 એટલે 20 વત્તા
તેની ઉપરના વર્ગની ઉપલી સીમાની કિંમત. તો તેની ઉપર આપણે આ વર્ગ શોધતા છે તો તેની ઉપરના વર્ગની ઉપલી સીમા કઈ છે જો 19.5 એટલે 20 વત્તા 19.5 ભાગ્યા 2 એટલે 39.5 ભાગ્યા 2 એટલે અધ સીમા બિંદુ આવશે 19.75. ચાલો એટલે એક સીમા મળી ગઈ. હવે બીજી સીમા કઈ? ઉધ્વ સીમા બિંદુ. તો ઉધ્વ સીમા બિંદુનું સૂત્ર કયું છે? તે વર્ગની ઉપલી સીમાની કિંમત વત્તા તે પછીના નીચલી સીમાની કિંમત ભાગ્યા 2. તો આપણે કયા વર્ગની શોધતા છે? બીજા વર્ગ. તો બીજો વર્ગ કયો છે? 20 થી 29.5. તો તે વર્ગની ઉપલી સીમાની કિંમત. તો તે વર્ગની ઉપલી સીમા કઈ છે? 29.5. અને તે પછીના વર્ગની નીચલી સીમા. તો તે પછીના વર્ગની નીચલી સીમા કઈ છે? જો આ 30. એટલે આપણું સ્ટેપ શું બનશે? 29.5 વત્તા 30 ભાગ્યા 2 એટલે 59.5 ભાગ્યા 2 એટલે આપણી ઉધ્વ સીમા બિંદુ આવશે 29.75. સમજ પડી ગઈ? ફરીથી એકવાર, નિવારક સીમાઓ શોધો એવું કહેવામાં આવે તો તમારે અધ સીમા બિંદુ અને ઉધ્વ સીમા બિંદુ શોધવાનું એટલે તમને નિવારક સીમાઓ મળી જશે. ચાલો એક્ઝામ્પલ નંબર 5. સ્વાધ્યાય 2 વિભાગ એ નો દાખલો નંબર 10. એક સતત માહિતી માટેના વર્ગો 1 થી 1.95, 2 થી 2.95, 3 થી 3.95, 4 થી 4.95, 5 થી 5.95 છે. બીજા વર્ગની અધ સીમા બિંદુ કેટલી થાય? આમાં ફક્ત આપણને અધ સીમા બિંદુ કેટલી થાય એ જ કીધું છે. તો અધ સીમા બિંદુનું સૂત્ર યાદ કરો, જે તે વર્ગની નીચલી હદ વત્તા તેની ઉપરના વર્ગની ઉપલી હદ ભાગ્યા 2. તો આપણે કયા વર્ગની? બીજા વર્ગ એટલે આની શોધવાના છે. તો તેની નીચલી હદ કઈ? 2. અને તેના ઉપરના વર્ગની ઉપલી હદ કઈ છે? 1.95. એટલે આપણું સ્ટેપ શું બનશે? 2 વત્તા 1.95 ભાગ્યા 2 એટલે 3.95 ભાગ્યા 2 એટલે આપણી અધ સીમા બિંદુ આવશે 1.975. ઓકે, ચાલો એટલે એ દાખલો પણ પૂરો થયો. હવે દાખલો નંબર 6. સ્વાધ્યાય 2.1 નો દાખલો નંબર 12. એક સતત માહિતી માટેના વર્ગો 0 થી 99, 100 થી 199, 200 થી 299, 300 થી 399, 400 થી 499 છે. તો બીજા વર્ગની મધ્ય કિંમત કેટલી થાય? પહેલા તો બાળકો મને આ જણાવો કે આ વર્ગો કયા પ્રકારના છે, નિવારક છે કે અનિવારક. તો જો અહીં 99, એના પછી 100, 199 પછી 200, એટલે કયા પ્રકારના છે? અનિવારક પ્રકારના વર્ગો એ છે. આપણે જવાબ નથી માંગેલો પણ મેં ફક્ત તમારી જાણકારી ખાતર હું જણાવું છું તમને. ચાલો તો મધ્ય કિંમત શોધવાની છે આપણે બીજા વર્ગની. તો મધ્ય કિંમતનું સૂત્ર મૂકો, મધ્ય કિંમત બરાબર ઉપલી સીમાની કિંમત વત્તા નીચલી સીમાની કિંમત ભાગ્યા 2. તો બીજો વર્ગ છે 100 થી 199, તો એની ઉપલી સીમા 199, નીચલી સીમા 100 ભાગ્યા 2 એટલે 199 વત્તા 100 ભાગ્યા 2 એટલે 299 ભાગ્યા 2 એટલે વર્ગની મધ્ય કિંમત આવશે 149.5. તો મારા વાલા બાળકોને આજે નિવારક વર્ગો કોને કહેવાય, અનિવારક વર્ગો કોને કહેવાય, ઉધ્વ સીમા કોને કહેવાય, અધ સીમા કોને કહેવાય, અધ સીમા બિંદુ કોને કહેવાય, ઉધ્વ સીમા બિંદુ કોને કહેવાય અને મધ્ય કિંમત કેવી રીતે શોધાય એની સમજૂતી મળી જ ગઈ હશે. અને આવો ગણતરીનો નવો જ વિડીયો લઈને હું તમારી સમક્ષ ફરીથી ઉપસ્થિત થઈશ. જય હિન્દ, જય ભારત.